નમસ્તે મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે। તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું મહિલાઓને મળશે ₹5000ની સહાય। તો મિત્રો, આ જે સહાય છે એ તમારા બેંક એકાઉન્ટની અંદર આવે છે। તો મિત્રો, આ યોજના વિશે સંપૂર્ણ જાણકારી જાણીશું। જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક શેર જરૂર કરજો, જેથી આવનારી કોઈ પણ વિગત હોય તો તમે જાણી શકો। તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ। તો મિત્રો, આ યોજના વિશે જાણીએ કે કોરોના આ સંકટકાળની સીધી અસર સામાન્ય જનતાની આર્થિક સ્થિતિ પર પડી છે। આ દરમિયાન પહેલીવાર ગર્ભવતી થનાર મહિલાઓના કલ્યાણ માટે જાન્યુઆરી 2017માં શરૂ કરવામાં આવેલ પ્રધાનમંત્રી માતૃવંદના યોજના તેમના માટે વરદાન સાબિત થઈ છે। તો અત્યાર સુધીમાં લાખો કરોડો મહિલાઓને આ યોજનાનું રજિસ્ટ્રેશન કરાવ્યું છે અને ફાયદો પણ ઉઠાવી રહ્યા છે। તો કેન્દ્ર સરકાર તરફથી મહિલાઓના ખાતામાં ₹5000ની સહાય આપવામાં આવે છે। જો તમારે પણ આ લાભ લેવો હોય તો આજે તમે જે યોજના છે એના વિશે સંપૂર્ણ જાણકારી જાણીએ તો હાલ દેશભરમાં મહિલાઓ અને નવજાત બાળકોના ભવિષ્યને લઈને કેન્દ્ર સરકાર દ્વારા અનેક અગત્યના પગલાં ઉઠાવવામાં આવી રહ્યા છે। તો મિત્રો, વધુમાં આપણે જાણીએ કે ગર્ભવતી મહિલાઓને નવજાત બાળકોના વિકાસમાં ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકાર દ્વારા PMMVY યોજના બનાવવામાં આવી છે। આ યોજના હેઠળ ગર્ભવતી મહિલાઓને સ્તનપાન કરાવી રહેલી મહિલાઓને ₹5000ની આર્થિક મદદ કરવામાં આવે છે। તો મિત્રો, આની અંદર ₹5000ના 3 અલગ અલગ હપ્તા આપવામાં આવે છે। તો મિત્રો, આની અંદર સૌથી પહેલાં તો એ બાબત છે, જે પણ મહિલાઓ 19 વર્ષથી નીચે છે અને એ ગર્ભવતી થાય છે તો એમને લાભ નથી મળતો। જે પણ મહિલાઓ 19 વર્ષથી ઉપર હોય તો આ યોજનાનો તમે લાભ ઉઠાવી શકો છો। તો મિત્રો, આની અંદર જાણીએ કે પ્રધાનમંત્રી માતૃવંદના યોજના હેઠળ પહેલીવાર ગર્ભ ધારણ કરનાર પોષણ માટે ₹5000ની ગર્ભવતી જે મહિલાઓ છે એમના ખાતાની અંદર આપવામાં આવે છે। તો તેનો પહેલો હપ્તો ₹1000નો ગર્ભધારણ કરે ત્યારે 150 દિવસની અંદર ગર્ભવતી મહિલાઓનું રજિસ્ટ્રેશન કરવામાં આવે છે। તેમજ બીજો હપ્તો એટલે કે ₹2000નો બીજો હપ્તો જે તમને 180 દિવસની અંદર ઓછામાં ઓછા જે દિવસો છે ત્યારે મળતો હોય છે। તો ત્રીજો હપ્તો આપણે વાત કરીએ કે ત્રીજો હપ્તો ₹2000નો છે, જ્યારે પ્રસવ બાદ શિશુનું પ્રથમ રસીકરણ ચક્ર પૂર્ણ થયા પછી તમને આ રીતે બીજો હપ્તો ત્રીજો હપ્તો મળતો હોય છે। તો મિત્રો, આ જે હપ્તો છે એ 3 હપ્તામાં ડિવાઇડ કરવામાં આવે છે કે જે મહિલાઓ ગર્ભધારણ કર્યું છે અને રજિસ્ટ્રેશન કરાવ્યું છે ત્યારે ₹1000 મળે છે, પછી 180 દિવસની અંદર 2000નો બીજો હપ્તો મળે છે, અને ત્રીજો હપ્તાની વાત કરીએ જ્યારે પણ શિશુ પ્રથમ રસીકરણ થાય ત્યારે એમને ત્રીજો હપ્તો એમ કરીને ₹5000ની સહાય એમના ખાતાની અંદર ડાયરેક્ટ આપવામાં આવે છે। તો મિત્રો, આની અંદર વધુમાં જાણીએ કે આ યોજનાનો લાભ એ મહિલાઓને મળે છે જે દૈનિક પગાર પર કામ કરી રહી છે, પછી જેની આર્થિક પરિસ્થિતિ ઘણી નબળી છે। તો આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય ગર્ભાવસ્થા દરમિયાન મજૂરીમાં થયેલ નુકસાનને ઓછું કરવાનો છે। તો આ આર્થિક મદદ મળવાથી ગર્ભવતી મહિલાઓને આરામ કરવાનો સમય મળે છે। આ ઉપરાંત આપણે જાણીએ કે આ યોજનાનો લાભ એ મહિલાઓને નથી મળતો જે કોઈ પણ કેન્દ્ર કે પછી રાજ્ય સરકારના ઉપક્રમે કામ કરી રહી હોય છે, એટલે કે સરકારી નોકરી હોય એમને આ યોજનાનો લાભ નથી મળતો। તો મિત્રો, વધુમાં જાણીએ કે માતૃવંદના યોજના 2021 અંતર્ગત સરકાર દ્વારા અરજીની પ્રક્રિયા જે છે એ હવે ઓનલાઈન કરી દેવામાં આવી છે। જે પણ લાભાર્થી આ યોજનાનો લાભ લેવા માગતા હોય માતૃવંદના યોજના અંતર્ગત તો એ ઓનલાઈન અરજી કરી શકે છે। તો મિત્રો, એની જે ઓફિશિયલ વેબસાઇટ છે જે તમે જોઈ શકો છો www.pmmvyks.nic ઉપર જઈને તમે આની અંદર ઘરે બેઠા ઓનલાઈન અરજી કરી શકો છો। તો મિત્રો, માતૃવંદના યોજના અંતર્ગત ગર્ભવતી મહિલાઓને મળશે ₹5000ની સહાય। તો મિત્રો, આ સહાય 3 હપ્તાની અંદર તમને આપવામાં આવે છે। જે પણ મહિલાઓ ગર્ભવતી છે અને જેમને આ સહાય રૂપ તમારે જોતું હોય તો તમે ઘરે બેઠા ઓનલાઈન અરજી કરી શકો છો। મિત્રો, આ જે ઓફિશિયલ વેબસાઇટ છે એના ઉપર જઈને તમે ઓનલાઈન અરજી કરી શકો છો। તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત।